વિડીયોમાં મેં આટલા ક્રન્ચી ક્રિસ્પી ટેસ્ટી મેથીના મુઠિયા બનાવવાની પૂરી રીત સાચા માપ સાથે બતાવી છે, તો વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો। સૌથી પહેલા આપણે આ એક વાટકો મેથી લીધી છે। આ માપથી 40 મુઠિયા તૈયાર થાય છે। આપણે જ્યારે મેથી લાવીએ ત્યારે આવી ફ્રેશ મેથી લેવાની, જેના પાન આવી રીતે સરસ ખીલેલા છે અને એકદમ તાજા તાજા છે। તમે આવી 1-2 દિવસ ફ્રીઝમાં રાખેલી મેથી રાખશો ને તો ફ્રેન્ડ્સ આના મુઠિયા બહુ સારા નહીં બને। આ હું તમને ડિફરન્સ માટે બતાવું છું કે બે મેથીમાં કેટલો ફરક છે। તો હંમેશા મુઠિયા બનાવવા માટે આવી તાજી મેથી આપણે લાવવાની। હવે આ મેથીને સમારીને 3-4 વખત પાણીથી ધોઈ લઈએ, કેમ કે આમાં માટી બહુ વધારે હોય છે। મેથી ધોયા બાદ તેને આવી રીતે કોઈ પણ એક કાણાવાળા વાસણમાં લઈ લેવાની અને બધું પાણી નીતરી જવા દેવાનું। હવે આ અડધો વાટકો સમારેલી કોથમીર લીધી છે, તેને પણ 3-4 વખત પાણીથી ધોઈ લઈએ। કોથમીરને પણ ધોયા પછી આપણે નીતારી લઈએ છીએ। ફ્રેન્ડ્સ, હવે હું તમને એક બહુ જ મસ્ત ટ્રીક કહું છું। ફ્રેન્ડ્સ, આ ટ્રીક કરશો ને તો તમારા મેથીના મુઠિયા એકદમ મસ્ત બનશે। આ જે કોથમીર છે તેને પણ લઈ લઈએ છીએ। હવે તેની અંદર ઉમેરીએ છીએ આ પોણી ચમચી મીઠું। મેથીમાં ફ્રેન્ડ્સ કડવાશ પણ હોય છે, તો ઘણીવાર બાળકોને મેથી પસંદ નથી આવતી, તો આવું કરશો ને તો કડવાશ પણ ઓછી થઈ જશે। હવે આવી રીતે આપણે મીઠું ચોળી દઈએ। હવે આપણા મીઠું અને મેથી સરસ ચોળાઈ ગયા છે। હવે આને 5 મિનિટ આપણે રેસ્ટ આપીએ। હવે 5 મિનિટ થયા પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે મેથી અને કોથમીરે પાણી છોડી દીધું છે, આપણે જે મીઠું એડ કર્યું તેનાથી। હું તમને બતાવું પણ ખરી નીચોવીને કે કેટલું પાણી છૂટ્યું છે। તમે જોઈ શકો છો ઘણું બધું પાણી છોડ્યું છે। હવે તમને જો બિલકુલ કડવાશ પસંદ નથી તો તમારે આ બધું પાણી કાઢી લેવાનું છે, પણ જો તમને મેથીનો નેચરલ સ્વાદ ગમે છે તો તમારે આની અંદર જ મસાલા કરવાના છે। અત્યારે હું આ પાણી રાખીને જ ફ્રેન્ડ્સ મસાલા કરું છું, કેમ કે મારા ઘરે આ સ્વાદ પસંદ છે। હવે મુઠિયાનો લોટ બાંધવા માટે તમને હું એક પરફેક્ટ માપ કહું, જેના માટે મેં અત્યારે રોટલીનો લોટ લીધો છે, જે 1 કપ જેટલો છે, ગ્રામમાં 150 ગ્રામ જેટલો છે। આ રોટલી ઘણા લોકો જાડા લોટથી પણ બનાવે છે, તો ભાખરીનો લોટ તમારી પાસે પડ્યો હોય તો તમારે ઈ પણ વાપરી શકાય છે, પણ બધાના ઘરે નથી હોતો, તો અત્યારે હું રોટલીના લોટથી જ બતાવું છું। આ 1 કપ જેટલો રોટલીનો લોટ લીધો છે। હવે તેની અંદર હું 3 ચમચી રવો ઉમેરું છું। જો ફ્રેન્ડ્સ તમે ભાખરીનો લોટ લેતા હશો ને તો તમારે રવો ઉમેરવાની જરૂર નથી, કારણ કે તે ટેક્સચરમાં કરકરો જ હોય છે, પણ જ્યારે રોટલીનો લોટ વાપરો ત્યારે તમારે રવો નાખવાના, તો મુઠિયાને એક સારો ક્રંચ મળશે। હવે તેની અંદર આ 2 ચમચી બેસન ઉમેરું છું। આનાથી સ્વાદ સારો લાગશે અને મુઠિયા ખાવામાં થોડા ફરસા લાગશે। હવે આ લોટની અંદર 2 ચમચી મોટી જેટલા સફેદ તલ ઉમેરું છું। આ તલથી ફ્રેન્ડ્સ મુઠિયામાં સ્વાદ ખૂબ સરસ લાગે છે। આ 2 પિંચ હિંગ ઉમેરું છું, જેથી મુઠિયા પચવામાં સરળતા રહે। 1 ઇંચ આદુનો ટુકડો અને 1 મરચાની પેસ્ટ બનાવી લઈએ। હવે આદુ મરચાની પેસ્ટને આપણે ઉમેરીએ। આ પોણી ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું। અત્યારે તીખાસમાં લીલું મરચું ને લાલ મરચું બંને લીધું છે, તો મેં અત્યારે લાલ મરચું ઓછું લીધું છે। તમારે જે પ્લસ કરવું હોય લીલું મરચું કે લાલ મરચું તે તમે કરી શકો છો તમારા સ્વાદ પ્રમાણે। આ અડધી ચમચીથી ઓછી હળદર છે, જેનાથી કલર સરસ આવશે। આ 1 ચમચી ધાણા જીરું પાવડર છે। ધાણા જીરા પાવડરથી સ્વાદ સરસ લાગશે। આ 1/4 ચમચી જેટલો ગરમ મસાલો છે। મુઠિયામાં ફ્રેન્ડ્સ મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ ઉમેરીએ છીએ। અત્યારે હું 3 ચમચી જેટલી ખાંડ ઉમેરું છું। તમને વધારે ઓછી જે જોઈતી હોય તે પ્રમાણે તમે કરી શકો છો, અને તમે દળેલી ખાંડ પણ વાપરી શકો છો। ફ્રેન્ડ્સ, હવે એક સ્પેશિયલ વસ્તુ ઉમેરીએ છીએ, જેનાથી તમારા મુઠિયાનો સ્વાદ એકદમ મસ્ત થઈ જશે, બમણો થઈ જશે। તે છે મેથીનો મસાલો। આ ખાટા અથાણાનો મેથીનો મસાલો નાખું છું। 1 ચમચી જેટલો ફ્રેન્ડ્સ નાખવાનો છે। ફ્રેન્ડ્સ, આ મસાલો તૈયાર પણ મળે છે। ફ્રેન્ડ્સ, મેથીમાં પણ આપણે મીઠું એડ કર્યું છે, મેથીયા મસાલામાં પણ મીઠું છે, તો હવે 1/4 ચમચી જેટલું જ મીઠું ઉમેરું છું। હવે આમાં મોણ માટે 2 ચમચી તેલ નાખીએ છીએ। હવે આ 2 પિંચ જેટલો બેકિંગ સોડા ઉમેરું છું। ફ્રેન્ડ્સ, આ સોડા આ મુઠિયામાં ઉમેરવો જરૂરી જ છે, કેમ કે જો તમે નહીં ઉમેરો તો જ્યારે મુઠિયા બની અને તળાશે ને ત્યારે તમે ખાશો ત્યારે બહુ કોરા અને કઠણ લાગશે અંદરથી। તેથી જેટલી જરૂર છે તેટલા પ્રમાણમાં મેં અત્યારે એડ કર્યો છે। અને બીજું કે જો તમે સોડા નહીં ઉમેરો તો તમે જ્યારે આ મુઠિયાને ઊંધિયામાં વાપરશો ને તો તે ઊંધિયામાં પણ કડક ને કડક રહેશે, જે ખાવામાં સોફ્ટ નહીં બને। અને આપણને હંમેશા ઊંધિયામાં મુઠિયા થોડા સોફ્ટ જોઈએ છે, તો આ તમારે કરવું જરૂરી છે। હવે આ સોડાને એક્ટિવેટ કરવા માટે તેની અંદર આ 2 ચમચી લીંબુનો રસ ઉમેરું છું, અને ખાંડ નાખી છે તો તેના ગળપણને પણ બેલેન્સ કરશે। અત્યારે મેં લીંબુનો રસ વાપર્યો છે ફ્રેન્ડ્સ, તમે દહીં પણ નાખી શકો છો। હવે આ બધું આપણે હાથેથી મિક્સ કરી દઈએ। ફ્રેન્ડ્સ, અત્યારે આ મેથીમાં જે પાણી છૂટ્યું હતું તેમાં જ આપણો લોટ બંધાય છે। જો તમારે વધારાના પાણીની જરૂર પડે તો પાછળથી તમારે એડ કરવાનું। અને જો તમે મેથીનું બધું પાણી કાઢી લીધું હોય તો તમારે પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે। તમે જોઈ શકો છો કે અત્યારે ખાસો બધો લોટ બંધાયો છે, પણ હજી થોડો લોટ અહીંયા કોરો છે, તો મારે થોડું પાણી જોશે। હું તમને લાસ્ટમાં કહીશ કે મેં કેટલું પાણી વાપર્યું।
જો બહુ વધારે કઠણ હશે ને લોટ તો પણ મુઠિયા તમારા સોફ્ટ નહીં બને, અને બહુ ઢીલો હશે તો બન્યા પછી મુઠિયા પોચા પડી જશે એકદમ. તો તમારો લોટ પરફેક્ટ હોવો જરૂરી છે. ફ્રેન્ડ્સ, આવી ટ્રેડિશનલ રેસીપી જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને આપણે આવું ટેક્સચર લોટનું રાખ્યું છે જે પરફેક્ટ છે. અને આ લોટ બાંધવામાં મારે 2 થી 3 ચમચી જેટલું જ પાણીની જરૂર પડી છે. હવે 1 ચમચી તેલ લઈ અને લોટને કેળવી લઈએ. આવી રીતે ફ્રેન્ડ્સ તમે તેલવાળા હાથથી સેજ કેળવી લેશો ને તો તમારો લોટ હાથમાં બિલકુલ નહીં ચીપકે. આપણે બીજી બાજુ અત્યારે તેલ ગરમ થવા મૂકી દઈએ છીએ અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી છે. આપણે હાથ પર આવી રીતે 2 ટીપા જેટલું તેલ લઈએ છીએ અને હાથને એકવાર આવી રીતે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે આપણે એકદમ નાનો લુઓ લેવાનો છે, આમાંથી એકદમ નાનો પોર્શન લેવાનો છે, કારણ કે આ મુઠિયા આપણે એકદમ નાના બનાવવાના છે, કારણ કે આપણે શાકમાં પણ વાપરી છીએ ત્યારે તે ફૂલે છે, તેથી અત્યારે ઘણા નાના બનાવવાના. અત્યારે હવે આવી રીતે લુઓ લીધા પછી આમ બંને હાથની હથેળી વચ્ચે તેને બોલ બનાવવાનો, આવી રીતે ગોળ બોલ બનાવવાનો. હવે તમારે આમ અને આમ હથેળીને આગળ પાછળ લેતા જવાનું, જેથી આવો લંબગોળ શેપ આવશે, અને પછી તમારા હાથેથી આમ થોડો સરખો કરી દેવાનો. હવે આપણે આ બધા મુઠિયા વાળી લઈએ. આપણા મુઠિયા વળાઈને રેડી છે. હવે આપણું તેલ તળવા માટે તૈયાર છે કે નહીં તેને ચેક કરવા માટે આવી રીતે લોટની એક ગોળી બનાવી અને તેને નાખીએ છીએ. ધીરે ધીરે ઉપર આવે ફ્રેન્ડ્સ તો અત્યારે તમારું તેલ પ્રોપર છે. તમે જોઈ શકો છો એકદમ ધીરે ધીરે લોટ ઉપર આવ્યો છે, તો અત્યારે આ બરાબર છે. હવે આપણે તેલમાં મુઠિયા એડ કરીએ. ફ્રેન્ડ્સ, આ મુઠિયાને આપણે તરત નહીં હલાવવાના. અત્યારે આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી છે. મુઠિયા ક્યારેય ફાસ્ટ આપણે નહીં તળવાના, નહીં તો ઉપરથી ડાર્ક થશે, અંદરથી કાચા રહી જશે. અત્યારે આપણે મીડિયમ તાપ પર તળી રહ્યા છીએ મુઠિયાને. હવે આપણે આને આવી રીતે એકવાર હલાવીને જોવાનું. થોડા થોડા તળાઈ ગયા છે તો હવે આપણે આને પલટાવી શકીએ છીએ. આપણે આને ગોલ્ડન બ્રાઉન બહારથી કરવાના છે અને અંદરથી એકદમ સરસ ચડી જવા જોઈએ. ફ્રેન્ડ્સ, આ મુઠિયાને તમે 10 થી 15 દિવસ સ્ટોર કરી શકો છો અને બાળકોને ટિફિનમાં આપી શકો છો, ચા કોફી સાથે પણ ખાઈ શકો છો. તમે ટ્રાવેલિંગમાં જાઓ ત્યારે પણ લઈ જઈ શકો છો, અને કોઈ પણ ઊંધિયાનું શાક કે મુઠિયાનું શાક કોઈ પણ બનાવવું છે તો તમે ફટાફટ બનાવી શકો છો. તો તમારી એક પ્રોસિજર બહુ ઓછી થઈ જશે. તો આ બહુ કામની વસ્તુ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા મુઠિયામાં બિલકુલ તેલ ભરાયું નથી, ઉપરથી એકદમ ક્રિસ્પી બન્યા છે અને એકદમ સરસ લાગી રહ્યા છે. તો અત્યારે આ મુઠિયા પરફેક્ટ છે.